નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર નંબર સિસ્ટમમાં કમ્પ્યુટર ફંડામેન્ટલની અંદર આપણે જોશું હેક્સાડેસિમલમાંથી ડેસિમલની અંદર વેલ્યુ કઈ રીતના કન્વર્ટ કરવી। એની પહેલા આપણે થોડીક વસ્તુ જાણીએ કે આની અંદર તમારે કાઉન્ટિંગ કરવું હોય સરવાળા અને ગુણાકાર, આ બે વસ્તુ આવડવી જરૂરી છે, તો તમે આ દાખલા ઇઝીલી કરી શકશો। સૌપ્રથમ તો બેઝ જોઈએ, એટલે કે હેક્સાડેસિમલનો બેઝ 16 છે અને ડેસિમલનો બેઝ છે એ છે 10, બરોબર। આમાં કન્વર્ટ કરવાનું, બેઝ 16 માંથી બેઝ 10 માં તમારે સિમ્પલ સોલ્યુશન કરવાનું છે। હવે આપણે એક એક્ઝામ્પલ જોઈએ। આ વેલ્યુને તમારે કન્વર્ટ કરવાની છે ડેસિમલની અંદર। મેં તમને જ્યારે ટેબલ ઓલરેડી પ્રીવિયસ વિડીયોની અંદર દેખાડ્યું છે કે હેક્સાડેસિમલમાંથી બાઇનરીની અંદર કોઈ વેલ્યુ કન્વર્ટ કરો અથવા જે હેક્સાડેસિમલનું ટેબલ આવે એની અંદર કેપિટલ A થી લઈને F સુધીની વેલ્યુ આવે, બરોબર છે। તમે A થી 10, 11, 12, 13, 14 ને 15, બરોબર આ રીતના જોશો તમે, બરોબર, એટલે તમને વેલ્યુ છે એ જોવા મળશે, બરોબર। આ વસ્તુ A છે એ 10, કેમાં હેક્સાડેસિમલમાં B 11, C 12, D 13, E 14 ને F 15, આ વસ્તુ એટલી ખબર હોવી જોઈએ જ્યારે આવા તમને હેક્સાડેસિમલમાં A થી લઈને F સુધીની વેલ્યુ આપે ત્યારે, બરોબર। પહેલા તો આજે આલ્ફાબેટ આપ્યા અને પેલા નંબરમાં ટ્રાન્સફર કરીએ। 5 નું 5 એમ નામ રહેશે। હવે આમાં તમને B છે, B શું છે તો કે 11, અહીંયા 11 લખવાના। C શું છે તો કે 12, અહીંયા 12 લખી નાખવાના, બરોબર। હવે આ વેલ્યુને આપણે કન્વર્ટ કરશું કે એમાં ડેસિમલની અંદર, બરોબર। હવે આની અંદર સ્ટાર્ટ કરતા પહેલા પહેલું સ્ટેપ, જ્યારે દાખલો સ્ટાર્ટ કરો અને આ જે વેલ્યુ જે આપણે લીધી એ વેલ્યુને ટાર્ગેટ કરવાની છે। પહેલા આ બધી વેલ્યુને એક કાઉન્ટ્સની અંદર ફીડ કરી દઈએ, બરોબર। આ તમારું પહેલું સ્ટેપ થયું। બીજા સ્ટેપની અંદર બધે અંદર કાઉન્ટ્સની અંદર ગુણાકાર મૂકી દઈએ આપણે। ત્રીજા સ્ટેપની અંદર અહીંયા બધે પ્લસની સાઇન વચ્ચે આવી જશે, બરોબર। પછી નેક્સ્ટ સ્ટેપની અંદર તમારે શું કરવાનું છે કે હેક્સાડેસિમલનો બેઝ કેટલો છે તો કે 16, બરોબર। તો અહીંયા ગુણાકારમાં બધે 16 મૂકી દેવાના છે, બરોબર। હવે નેક્સ્ટ સ્ટેપની અંદર તમારે જમણી સાઈડથી સ્ટાર્ટ કરવાનું છે। 16 ની ઉપર 0 થી સ્ટાર્ટ કરવાનું, ઉપર ઘાત મૂકવામાં અને 1 બાય 1 એક એક પ્લસ થતી જશે। 16 ની 0 ઘાત, અહીંયા આવશે 16 ની 1 ઘાત અને અહીંયા આવશે તમારે 16 ની 2 ઘાત, બરોબર। આટલું સ્ટેપ થઈ જાય પછી તો તમારે સિમ્પલ ગુણાકારને સરવાળો જ કરવાનો છે, બરોબર। 16 નો સ્ક્વેર કરો, 16 ગુણ્યા 16 એટલે તમારો આન્સર આવશે 256 પ્લસ 11 ગુણ્યા 16 કરો તમે એટલે આન્સર આવશે તમારો 176, બરોબર। ઉભા રહ્યો, આપણે એની બે સ્ટેપ ખાઈ ગયા। 11 ગુણ્યા 16 ની 1 ઘાત એટલે 16 જ રહેશે, પ્લસ 16 ની 0 ઘાત એટલે 1, બરોબર। 256 ગુણ્યા 5 એટલે એનો આન્સર આવશે 1280। 11 ગુણ્યા 16 કરો તમે એટલે આન્સર આવશે 176, 12 ગુણ્યા 1 એટલે 12 જ થશે તમારે। આનો સરવાળો કરો તમે 1280 પ્લસ 176 પ્લસ 12 એટલે, બરોબર। 1280 પ્લસ 176 પ્લસ 12 તમે કરશો એટલે આન્સર આવશે 1468। તમારા કેલ્ક્યુલેટરમાં ચેક કરવું હોય તો ચેક પણ તમે કરી શકો છો। આ રીતના તમારે દાખલો છે એ થશે। મેઇન વસ્તુ ધ્યાન એ રાખવાની છે કે આ વસ્તુ તમે ખાસ ધ્યાન રાખજો, હેક્સાડેસિમલની અંદર 10 પછીની જે વેલ્યુ છે એ બધી કેપિટલ A થી લઈને F સુધી, પણ એ વેલ્યુ તમારે ખાસ યાદ રાખવી જરૂરી છે। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો। તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।